સામાન્ય બાબતે યુવકની હત્યાનો મામલો, ગણતરીની કલાકોમાં આરોપીની ધરપકડ. સુરતમાં સતત ગુનાખોરી વધી રહી છે ત્યારે આજે સામાન્ય બાબતે એક યુવાનને સુરતના વેડ રોડ વિસ્તાર બીજા યુવાન પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જેના લીધે યુવાન ગંભીર ઇજા થતા યુવાનને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં યુવાનનું કરુણ મોત થયું હતું. જોકે યુવાનની હત્યા જાણકારી મળતા પોલીસ તાત્કાલિક બનાવવાળી જગ્યા પર દોડી જઈને તપાસ કરતા સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોવાને લઈને પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી હતી, જેમાં ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ગણતરીની કલાકોમાં આરોપીને ઝડપી પાડી જેલ ભેગો કર્યો છે. જોતજોતામાં અમિતે પરેશને ચપ્પુ મારી દેતા પરેશ ગંભીર રીતે ઈજા થઈ હતી. જોકે સ્થાનિક લોકો પરેશને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જોકે પરેશ તબીબો સારવાર કરે તે પહેલાં તેની દમ તોડી નાખ્યો હતો, જેને લઈને તબીબે મૃત જાહેર કર્યો હતો. જોકે ઘટનાની જાણકારી મળતા બીજી બાજુ પોલીસ તાત્કાલિક બનાવવાળી જગ્યા પર દોડી ગઈ હતી, તો બીજી બાજુ ચપ્પુના ઘા મારી અમિત ત્યાંથી ભાગી છૂટ્યો હતો. જોકે પોલીસે નજીકમાં લાગેલી સીસીટીવી તપાસ કરતા સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જતા પોલીસે સીસીટીવીના આધારે ગુનો નોંધી વધુ તપાસ હાથ શરૂ કરી છે. બીજી બાજુ પરેશના મોતના સમાચાર સમગ્ર વિસ્તાર ફરી વળતા સમગ્ર વિસ્તાર ચકચાર મચી જવા પામી છે. જોકે યુવાનની હત્યા લઈને સમગ્ર વિસ્તારના લોકોમાં રોષ ફાટી નીકળે તે પહેલાં આરોપીને પકડી પાડવા અલગ અલગ ટીમ બનાવી આરોપી પકડી પાડવાની કવાયત હાથ ધરી હતી, જેમાં ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ગણતરીની કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યો હતો. બપોરના આરસામાં આરોપીને પોતાની ઓટો રિક્ષા લઈ ત્રિવેણી સોસાયટીમાંથી પસાર થતો હતો ત્યારે મરણ જનાર પરેશ કોષ્ટી આરોપીએ રોકી કહેલ કે લુખો તારે અમારી સોસાયટીમાં આવવાનું નહીં તેમ કહી તમાચો મારી દીધો હતો. ત્યાર પછી આરોપી રિક્ષા લઈ ચાલી ગયેલ અને દત્ત મંદિર પાસે ઓટો રિક્ષા મૂકી પરત ત્રિવેણી સોસાયટીમાં જતો હતો ત્યારે રસ્તામાંથી શાકભાજીની લારીમાંથી ચપ્પુ લઈ ત્રિવેણી સોસાયટીમાં જઈ પરેશ કોટીની લારી પર ઉપરા ઉપર છરીના ચપ્પુના ઘા મારી નાસી ગયો હોવાની કબૂલાત કરી હતી, જેના આધારે મહીધરપુરા ટાવર પાસેથી આરોપી નવીન ઉર્ફે જાડિયો રાજેન્દ્રભાઈ સિગવન જાતે મરાઠીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સ્પીડ ન્યૂઝ 17 સુરત. સુરત શહેરમાં ગઈકાલે ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રિવેણી સોસાયટી પાસે એક વ્યક્તિ પરેશ કોષ્ટીની હત્યા કરવામાં આવેલી હતી. આ જે મરણ જનાર છે પરેશ અને એની સાથે ઝઘડો કરનાર નરેન્દ્ર ઉર્ફે જાડિયો રાજેન્દ્ર સિંગવાન આ બંનેને કોઈ બાબતે સોસાયટીમાં બોલચાલ થયેલી, એના કારણે આરોપીના કહેવા મુજબ કે મરણ જનારે એને એક ઝાપટ મારેલી તેની અદાવત રાખી. એ આરોપી નરેન્દ્ર ઉર્ફે જાડિયો છે એ સ્થળ છોડીને જતો રહેલો અને થોડી જ વારમાં એક શાકભાજીના લારી ઉપરથી એક ચપ્પુ લઈ અને તાત્કાલિક એ સ્થળ ઉપર જઈ અને આ મરણ જનાર પરેશ કોષ્ટી જે જગ્યાએ સોસાયટીમાં ઊભો હતો તે જગ્યા ઉપર આવી તેને છરીના ઘા મારેલા અને આ ગંભીર જીવલેણ હુમલાના કારણે આ પરેશ કોષ્ટી જે છે એનું મરણ થયેલું હતું. આ બાબતે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો દાખલ થયેલો હતો. ગુનાની ગંભીરતા જોતા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તાત્કાલિક ટીમો રવાના કરવામાં આવેલ અને આજરોજ આ ગુનામાં સંડોવાયેલ આરોપી નરેન્દ્ર ઉર્ફે જાડિયો સિંગવાનની ધરપકડ કરવામાં આવી છે અને આરોપીને ચોક બજાર પોલીસ સ્ટેશનમાં સોંપવાની તજવીજ ચાલુ છે.